ઉનાળો આવે ને એટલે બધાના ઘરમાં વરિયાળીનું શરબત અને લીંબુનું શરબત તો બને જ, જેના પ્રીમિક્સની અને સિરપની રેસીપી મેં તમારી સાથે શેર કરીશ. પરંતુ મારી નાની દીકરી જે બહાર ઇન્ટર્નશીપ માટે રહે છે ને, તેને વરિયાળી ના ભાવે અને લીંબુય ના ભાવે. તો મને એમ થયું કે એવું કયું શરબતનું સિરપ બનાવીને એને હું આપું કે જેથી તે ઇન્સ્ટન્ટ પાણીમાં ઉમેરી બનાવી શકે, સાથે ગરમી પણ ન લાગે, લૂ પણ ન લાગે, તેને બચાવી શકે. તો મેં ઘરમાં જે આપણે રેગ્યુલર તજા ગરમી દૂર કરવા માટે, એસિડિટી માટે જે ઇન્ગ્રીડિયન્ટ વાપરીએ છીએ ને, એનો જ ઉપયોગ કરી એનો આ વખતે મેં સિરપ બનાવી નાખ્યું. તમે નહીં માનો, સ્વાદમાં એટલું બધું સરસ થયું, સાથે જ તેને એસિડિટીથી, લૂથી બચાવે. મોઢામાં ચાંદા પડતા હોય તો તેના માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો તે બનાવીને આપ્યું અને સ્વાદમાં તો બહુ સરસ થયું. તો આજે એની જ રેસીપી હું તમારી સાથે શેર કરું છું. ઉનાળામાં લૂથી બચાવી, માઇગ્રેન થતું અટકાવી, પેટની તજા ગરમી અને એસિડિટી માટે ઉત્તમ આ વરિયાળી કે લીંબુ વગરનું બનતું શરબતનું સિરપ બનાવવા માટે અહીં મેં પોણો કપ અને વજનમાં 100 ગ્રામ કાળી દ્રાક્ષ લીધી છે. કાળી દ્રાક્ષ છે ને તે ગમે તેવી એસિડિટી, પેટની તજા ગરમી, મોંમાં ચાંદા પડ્યા હોય ને તો તે મટાડવા માટે અંદરથી ઠંડક આપનાર ઉત્તમ અને અક્ષીર કહેવાય છે. આ કાળી દ્રાક્ષ લઈ તેની ઉપર એક પણ દાંડી રહી ગઈ હોય ને તો તે કાઢી નાખવાની. બાઉલમાં કાઢેલી કાળી દ્રાક્ષ ડૂબી જાય ને એટલું પાણી ઉમેરી હાથથી ઘસી અને સાફ કરી લઈશું, જેથી તેની અંદર ધૂળ કે કચરો હોય ને તો તે દૂર થઈ જાય. સાફ કરી ડોળું પાણી કાઢ્યા પછી તેમાં સાથે ઉમેરશું 1/4 કપ અને વજનમાં 20 ગ્રામ સૂકા ધાણા. ધાણા શરીરની અંદર ગમે તેવી ગરમી હોય ને તો તેને શોષી અને બહાર કાઢી લે છે અને પેટની તજા ગરમી હોય ને તે પણ મટાડે છે. દ્રાક્ષ અને ધાણાની અંદર દ્રાક્ષ અને ધાણા ડૂબી જાય ને તેટલું ચોખ્ખું પાણી હવે ઉમેરી દેવાનું છે. સાથે 1/8 કપ અને અંદાજે 15 થી 20 નંગ બદામ લઈશું. બદામ છે ને તે મગજને ઠંડક આપનાર, યાદશક્તિ વધારનાર, ઉનાળા માટે ઉત્તમ કહેવાય છે. બદામ ઉમેર્યા પછી આ બાઉલને ઢાંકણ ઢાંકી 5 થી 6 કલાક માટે બધું પલળવા રાખી દેવાનું છે. અહીં પલળ્યાને 6 કલાક થઈ ગઈ છે. એ પછી દ્રાક્ષ અને બદામ પલળી સાઈઝમાં મોટા થઈ ગયા છે અને ધાણા પણ પલળી ગયા છે અને તેમાં રહેલું પાણી છે ને તે કાળી દ્રાક્ષ અને ધાણાના કારણે બ્રાઉન કલરનું થયું છે. તો આ સમયે મિક્સરનો જાર લઈ તેમાં પલાળેલા ધાણા, દ્રાક્ષ અને બદામ નિતારી અને ઉમેરતા જવાના છે. બધું મિશ્રણ મિક્સરના જારમાં ઉમેરી અહીં નિતારેલું પાણી છે ને તે ફેંકી ના દેતા તેનો પણ આગળ ઉપયોગ કરશું, કારણ કે તેની અંદર બધા સારા તત્વો હોય છે. અહીં જારનું ઢાંકણ ઢાંકી પીસી એકદમ સરસ પેસ્ટ બનાવી લેવાની. એ પછી એક મોટા બાઉલ ઉપર મોટી ગરણી રાખી પીસેલું ધાણા, દ્રાક્ષ, બદામની થીક પેસ્ટ છે ને તે મિક્સરના જારમાંથી કાઢી ગરણીમાં ઉમેરી દઈશું. તેની સાથે જારમાં થોડું એવું પાણી ચલાવી હવે સાથે બધું કાઢ્યા પછી જારમાં બધું મિશ્રણ ચીપકેલું છે તો થોડું એવું પાણી ઉમેરી તે પણ બહાર કાઢી અને સાથે ઉમેરી દેવાનું. સાથે પલાળેલા ધાણા, કાળી દ્રાક્ષ અને બદામનું નિતારેલું સત્વવાળું પાણી હતું ને તે પણ ઉપરથી બધું જ ઉમેરી દઈશું અને ત્યાર પછી ચમચા વડે આ મિશ્રણને ગાળી લેવાનું છે, જેથી દ્રાક્ષમાં અંદર બીજ હોય કે પછી બદામની ઉપરની છાલ અને ધાણાના છોડા હોય ને તો તે અલગ થઈ જાય અને આપણને નીચે તરફ એકદમ સ્મૂથ પેસ્ટ મળે. ઉનાળામાં લીંબુનું શરબત અને વરિયાળીનું શરબત તો બધા ઘરમાં બને, પણ જો આ બંને ના બનાવવા હોય અને તેનાથી વધારે ઠંડક આપનાર આ ધાણા, દ્રાક્ષ અને બદામનું શરબતનું સિરપ છે જે સ્વાદમાં એકદમ મીઠું અને આ બધા શરબતથી અલગ બને છે, જેથી બાળકોને પણ પીવાની મજા આવે, વળી કુદરતી ઠંડક પણ આપે. અહીં આ બધું ગાળી લીધા પછી ઉપર થોડું એવું ચોખ્ખું પાણી ઉમેરી ફરીથી આ બધું ઘસી અને સાફ કરી લઈશું, જેથી ઉપર તરફ ફક્ત બદામ, કાળી દ્રાક્ષ અને ધાણાના છોડા જ બાકી રહે. અહીં ગળાઈ ગયા પછી નીચે તરફ જુઓ એકદમ સરસ બ્રાઉન કલરનો પલ્પ મળ્યો છે. તો હવે લાંબો સમય સાચવી શકાય તેવું આ સિરપ બનાવવા માટે અહીં 100 ગ્રામ કાળી દ્રાક્ષ અને 20 ગ્રામ ધાણા સામે 400 ગ્રામ સાકર લીધી છે. સાકરની જગ્યાએ ખાંડ પણ વાપરવી હોય ને તો વાપરી શકાય. સિરપ બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતી કઢાઈમાં આ સાકર ઉમેરી દઈશું. ફક્ત સાકર ડૂબે ને એટલું જ ઉપરથી ચોખ્ખું પાણી ઉમેરી દેવાનું. એ પછી ગેસની મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા જઈ પાણીની અંદર સાકર છે ને તે ઓગાળી લેવાની છે. લગભગ 3 થી 4 મિનિટ ઉકળતા અહીં જુઓ સાકર છે તે પાણીમાં ઓગળી ગઈ છે અને ઓછું પાણી ઉમેર્યું હતું ને એટલે ચાસણી બનાવવાની શરૂઆત પણ થઈ છે. તો આ સમયે જરા પણ રાહ ન જોતા બનાવેલું કાળી દ્રાક્ષ, ધાણા અને બદામનો જે પલ્પ છે ને તે સાકરની ચાસણીમાં ઉમેરી દેવાનું.
કાળી દ્રાક્ષના કારણે આ શરબતનો પલ્પ છે ને તે કાલા ખટ્ટા કે વિમટો કે જીરા સોડા બનાવીએ ને તેવા બ્રાઉન કલરનો થાય છે, પરંતુ સ્વાદમાં તો એકદમ અલગ. હવે બંનેને મિક્સ કર્યા પછી આ ચાસણી ઉકળવા દઈશું અને કેટલી ઘટ કરવાની જેથી મહિનાઓ સુધી સાચવી શકાય ને તે હું તમને આગળ બતાવીશ. જેમ જેમ આ મિશ્રણ ઉકળતું જશે ને તેમ ફીણ સહિત આ મિશ્રણ થોડું ઉપર પણ આવવા લાગશે, જેથી જરૂર પડે ને તો ગેસની ફ્લેમ લો કરી નાખવાની. અહીં મીડિયમ ટુ લો ફ્લેમ પર લગભગ 10 મિનિટ ચાસણી ઉકળ્યા પછી હવે આ ચાસણી એકદમ સુગંધીદાર ને સાથે ઘાટી પણ થઈ ગઈ છે. તો આ ચાસણીમાંથી 2 થી 3 ડ્રોપ છે ને તે કાચની પ્લેટમાં લઈ લઈશું, જેથી ચાસણીની થિકનેસ ચેક કરી શકાય. લીધેલા ડ્રોપને અંગૂઠા અને આંગળી વચ્ચે લેતા અહીં જુઓ એક તાર બની અને તૂટી જાય તેવી ઘટ ચાસણી થઈ છે. અને કાળી દ્રાક્ષ, ધાણા અને બદામનું આ સિરપ મહિનાઓ સુધી સાચવવા માટે આવી જ ઘટ ચાસણી જોઈશે. હવે બનેલા ઘટ આ મિશ્રણને ગેસ પરથી નીચે ઉતારી લેવાનું અને સ્ટેન્ડ પર રાખી દેવાનું. અને એ પછી આ ચાસણી સાવ ઠંડી થવા દઈશું, જેથી થોડી પતલી લાગતું આ સિરપ વધારે ઘટ્ટ થઈ જશે. લગભગ 4 થી 5 કલાક અહીં ઠંડુ થયા પછી ચાસણી જુઓ. કાળી દ્રાક્ષ, ધાણા અને આ સિરપની થિકનેસ કેટલી ઘાટી થઈ ગઈ છે. બસ આવું ઘટ સિરપ બનશે ને તો મહિના સુધી આ ચાસણી ફ્રીઝ વગર પણ સારી રહેશે. હવે બનેલા આ કાળી દ્રાક્ષ, ધાણાના સિરપને એરટાઇટ કાચની બોટલમાં ભરી લેવાનું છે. બધું મિશ્રણ ધીમે ધીમે બોટલમાં ભરાઈ જાય ને એ પછી બોટલનું ઢાંકણ ઢાંકી ફ્રીઝ વગર 3 થી 4 મહિના એમ જ આ સિરપ સારું રહેશે. આ સિરપમાંથી શરબત બનાવતા પણ હું તમને બતાવું તો તેના માટે 100 ml ના ગ્લાસની અંદર 1 ટેબલસ્પૂન કાળી દ્રાક્ષ, ધાણા અને બદામનું સિરપ ઉમેરશું. એ પછી ઉપરથી ફક્ત ઠંડુ પાણી ઉમેરી દેવાનું. બંને ગ્લાસમાં પાણી ઉમેર્યા પછી ચમચી વડે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું. કોલા કે વિમટોના શરબત જેવા કલરનું બનતું આ શરબત પીવામાં એકદમ અલગ સ્વાદનું, ખૂબ મીઠું અને અંદરથી ઠંડક આપનારું છે. નેચરલ કલર સાથે બનેલું આ શરબત વધુ ઠંડુ બનાવવા માટે ઉપરથી બરફના ટુકડા પણ ઉમેરી દઈએ અને છેલ્લે પલાળેલા ધાણા શરબતમાં સ્પ્રિંકલ કરશું. ગમે તેવી ગરમીમાં ફક્ત એક જ ગ્લાસ પીવો ને એટલે અંદર સુધી ઠંડક મહેસૂસ થાય અને ખરેખર ઠંડક આપનાર, તજા ગરમી, માઇગ્રેન, એસિડિટી બધું મટાડનાર આ કાળી દ્રાક્ષ, ધાણા અને બદામનું સિરપ અને શરબત ખૂબ જ અક્ષીર છે. તો ઉનાળામાં બનાવી અને તેના ફાયદા પણ મેળવવાના. ફ્રેન્ડ્સ, આ રેસીપી ખરેખર યુનિક અને ઉપયોગી છે. તમને કેવી લાગી? જો બીજા બધા શરબત ના ભાવતા હોય ને તો નેચરલ ફ્લેવર અને કલર સાથે બનતું કાળી દ્રાક્ષ, ધાણા અને બદામનું આ શરબત જરૂરથી બનાવજો અને તેના ફાયદા પણ મેળવજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.